હાય એવરીવન, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવવાની છું રેસ્ટોરન્ટ સ્ટાઇલની ચાઇનીઝ ભેળ, અને તે પણ એકદમ ઇઝીલી. તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. ચાલો આપણી ચાઇનીઝ ભેળ બનાવવાનું શરૂ કરીએ. ભેળ બનાવવા માટે સૌપ્રથમ આ રીતે મેં કઢાઈની અંદર 2 કપ જેટલું પાણી લીધું છે, અને હવે તેની અંદર 1 ચમચી જેટલું મીઠું એડ કરી દેવાનું છે. સૌપ્રથમ આપણે નૂડલ્સને બોઇલ કરવાની છે, તો તેની પ્રિપેરેશન છે. મીઠાને પાણીની અંદર સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. પાણી થોડું બોઇલ થવા લાગે એટલે તેની અંદર આ રીતે નૂડલ્સ એડ કરી દેવાની છે. તમે કોઈપણ ટાઈપની નૂડલ્સ યુઝ કરી શકો છો. મારી પાસે આ રીતની નૂડલ્સ છે, તો હું તેને યુઝ કરી રહી છું. નૂડલ્સને પાણીની અંદર સરસ રીતે કૂક કરવાની છે. નૂડલ્સ જ્યાં સુધી 60% જેટલી કૂક ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાની છે. તો સ્પૂનની મદદથી આ રીતે કન્ટિન્યુઅસલી તેને હલાવતા જઈશું અને બોઇલ કરી લેવાની છે. તમે જોઈ શકો છો કે મારી નૂડલ્સ ઓલમોસ્ટ કૂક થઈ જ ગઈ છે. તે એકદમ સરસ અને છૂટી છૂટી છે. તો હવે તેની અંદરથી આપણે પાણી બહાર કાઢી લેવાનું છે. તો આ રીતે એક કાણાવાળું વાસણ લઈ અને તેની અંદર નૂડલ્સ નાખી દઈશું, જેથી કરીને ગરમ પાણી નીચે નીકળી જાય. હવે જે ગરમ પાણી છે તેને આપણે ફેંકી દઈશું, અને નૂડલ્સની ઉપર બીજું એકદમ ઠંડુ હોય તેવું પાણી નાખવાનું છે, જેથી કરીને નૂડલ્સ એકબીજાને ચોંટે નહીં. તમે જોઈ શકો છો કે તે એકદમ સરસ અને છૂટી છૂટી બની છે. હવે તેને સાઈડ પર મૂકી દઈશું. અહીંયા મેં નૂડલ્સને ફ્રાય કરવા માટે એક કઢાઈની અંદર તેલ લીધું છે. હવે આપણી નૂડલ્સને તેની અંદર સરસ રીતે ડીપ ફ્રાય કરવાની છે. તો આ રીતે થોડી થોડી નૂડલ્સ નાખી અને તેને સરસ રીતે લાઇટ ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાની છે. ફરીથી તેને આ રીતે કોન્સ્ટન્ટલી મિક્સ કરતા જઈશું અને ફ્રાય કરતા જઈશું, જેથી કરીને એકબીજા સાથે ચોંટે નહીં. એક સાઈડથી કૂક થઈ જાય પછી તેની સાઈડ ચેન્જ કરી લેવી, જેથી કરીને બંને સાઈડથી તે સરસ રીતે કૂક થઈ જાય. તમે જોઈ શકો છો કે તેનો કલર ચેન્જ થઈ ગયો છે અને તે સરસ રીતે ફ્રાય પણ થઈ ગઈ છે. મારી નૂડલ્સ અહીંયા રેડી થઈ ગઈ છે, તો હું તેને અહીંયા બહાર કાઢી લઈશ. કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે. હવે એક બીજા મોટા વાસણની અંદર 1 મોટી ચમચી ભરીને તેલ લેવાનું છે. હવે તેની અંદર આ રીતે 2 મોટી ચમચી ભરીને ઝીણું ઝીણું ચોપ કરેલું લસણ એડ કરી દેવાનું છે. લસણને તેલની અંદર સરસ રીતે મિક્સ કરી લેવાનું છે, જ્યાં સુધી તેની કાચી ફ્લેવર જતી ના રહે ત્યાં સુધી. તો આ રીતે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મેં આ રીતે બધા વેજીટેબલ્સ લીધા છે. તમને જે પણ ટાઈપના વેજીટેબલ્સ પસંદ હોય તમે તે રીતના વેજીટેબલ્સ લઈ શકો છો. 2 ટાઈપના પેપર્સ છે, કેબેજ છે, કોર્ન્સ છે અને કેરેટ્સ છે. હવે તેની અંદર કોબીજ એડ કરી દઈશું. અહીંયા મેં લગભગ ½ કપ જેટલી કોબીજ લીધી છે. તમને વધારે પસંદ હોય તો તમે વેજીટેબલ્સ વધારે એડ કરી શકો છો. તેનાથી ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. કોબીજને તેની તેલની સાથે સરસ રીતે મિક્સ કરી લેવાની છે. આપણે કોબીજ અને બીજા બધા જે વેજીટેબલ્સ લીધા છે તેને ઓવરકુક કરવાના નથી. બસ આ રીતે થોડા થોડા સોતે જ કરવાના છે. હવે તેની અંદર ગ્રીન બેલ પેપર અને રેડ બેલ પેપર હું એડ કરી દઈશ. જો તમારી પાસે યલો બેલ પેપર હોય તો તમે તેને પણ યુઝ કરી શકો છો. તેનાથી કલર ખૂબ જ સરસ આવે છે. હવે આ બંને ટાઈપના બેલ પેપર્સને કેબેજની સાથે સરસ રીતે મિક્સ કરી લેવાના છે. તેને પણ ઓવરકુક કરવાના નથી, જેથી કરીને તે એકદમ સરસ અને ક્રન્ચી રહે. વેજીટેબલ્સ ક્રન્ચી હશે તો ખાવાની ખૂબ જ મજા આવશે, માટે તેને ઓવરકુક કરવા નહીં. બેલ પેપર્સ મિક્સ થઈ ગયા છે. તો હવે તેની અંદર આ રીતે 2 મોટી ચમચી ભરીને સ્પ્રિંગ અનિયન એટલે કે લીલી ડુંગળી એડ કરવાની છે. તે ટોટલી ઓપ્શનલ છે. જો તમારી પાસે હોય તો તમે તેને એડ કરો, ના હોય તો વાંધો નહીં. તેને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે તેની અંદર કોર્ન્સ અને કેરેટ્સ એડ કરી દેવાના છે. અહીંયા મેં મકાઈના દાણાને થોડા પાણીની અંદર બોઇલ કરી લીધા હતા. બધા જ વેજીટેબલ્સને સરસ રીતે મિક્સ કરી લેવાના છે. વેજીટેબલ્સ મિક્સ થઈ ગયા છે. તો હવે તેની અંદર આપણા સોસ એડ કરી દઈશું. તો તેની માટે 2 મોટી ચમચી ભરી અને માઇલ્ડ ચીલી સોસ યુઝ કરી રહી છું. અહીંયા 2 મોટી ચમચી ભરીને કેચઅપ નાખવાનો છે. ચીલી સોસ અને કેચઅપથી કલર ખૂબ જ સરસ આવશે. અને 4 મોટી ચમચી ભરીને મેં લાઇટ સોયા સોસ યુઝ કર્યો છે.
તમે જોઈ શકો છો કે તેનો કલર ખૂબ જ સરસ આવ્યો છે. બધા જ સોસીસને વેજીટેબલ્સની સાથે સરસ રીતે મિક્સ કરી લેવાના છે. અહીંયા મેં નૂડલ્સને હાથેથી આ રીતે સરસ રીતે તોડી લીધી છે. તો આપણી જે ફ્રાઈડ નૂડલ્સ છે તેને વેજીટેબલ્સની અંદર મિક્સ કરી લઈશું અને બીજી 2 સ્પૂનની મદદથી આ રીતે તેને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તમારે જ્યારે ખાવું હોય ત્યારે જ નૂડલ્સ એડ કરવી, નહીં તો તે સોગી થઈ જશે. નૂડલ્સને આ રીતે સરસ રીતે મિક્સ કરી લેવાની છે અને ગરમા ગરમ સર્વ કરવાની છે. તમે જોઈ શકો છો કે મારી ચાઇનીઝ ભેળ અહીંયા રેડી થઈ ગઈ છે અને સર્વ કરવા માટે પણ રેડી છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. જો તમે મારી ચેનલ પર નવા હો તો તેને સબસ્ક્રાઇબ કરી અને તેની પાસે જે બેલ આઇકન છે તેને હિટ કરી દો, જેથી કરીને મારા વિડીયોઝની રેગ્યુલર અપડેટ્સ તમને મળતી રહે. થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો. બાય.